માંગરોળ શહેર અને ગ્રામ્ય વિસ્તારની મુલાકાત લેતા કોંગ્રેસના આગેવાનો. જૂનાગઢ જિલ્લાના માંગરોળ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લેતા કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેર, હીરાભાઈ ચોટવા, ગુજરાત પ્રદેશ ઉપપ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય ભીખાભાઈ જોશી, પૂર્વ ધારાસભ્ય બાબુભાઈ વાજા, જૂનાગઢ જિલ્લા પ્રમુખ ભારત અમીપરા સહિત આગેવાનોએ અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લઈ લોકોની સમસ્યાઓ સાંભળી. સરકારના અણાવડત વહીવટની સામે કોંગ્રેસના આગેવાનોએ રોષ વ્યક્ત કર્યો હતો. ખેડૂતોને પાક નુકસાન થતાં તાત્કાલિક સર્વે કરી ખેડૂતોને મળતી સહાય મંજૂર કરવી અને ભારે વરસાદના કારણે પશુપાલકોને થયેલ નુકસાનની પણ જાહેરાત કરી, વહેલી તકે પશુઓને સરકાર દ્વારા લીલો દુકાળ જાહેર કરવો અને અસરગ્રસ્ત લોકોને કેશ ડોલ આપવો, માંગરોળ અધૂરી પેડલ કેનલનું કામ પૂર્ણ કરવામાં આવે અને શહેરમાં લોકોની ખાદ્ય સામગ્રી અને ભારે નુકસાન થયું છે જેથી કરીને આ અધૂરી પડેલ કેનાલનું કામ પૂર્ણ કરવામાં આવે અને સફાઈ કરી ઊંડી કરે તો પાણી ભરાવાની સમસ્યાઓ ઊભી ન થાય. માંગરોળ સેરિયાજ બારા વિસ્તારના મચ્છીયારા મચ્છીમારોને વાવાઝોડામાં થયેલ નુકસાનનું વળતર આપવું જોઈએ અને વરસાદી પાણીથી નુકસાન થયું હોય તેની સહાય આવી જોઈએ અને માંગરોળ વિસ્તારમાં ઝૂંપડામાં રહેતા નાના અને ગરીબ વર્ગના લોકોને પણ નુકસાન થયું હોય તેનું વળતર આપવું જોઈએ અને જૂનાગઢમાં થયેલ ભારે વરસાદના કારણે ખૂબ નુકસાન થવાનું કારણ જે કારવાના ઓકરા પર બિલ્ડરો દ્વારા પેશકદબી કરવાના કારણે નુકસાન થયું છે. જીતુ પરમાર, ZSTV માંગરોળ.